માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા આદુ મરચા કોથમરી અને લસણને ફરજિયાત જથ્થાબંધ વેચવાનો આગ્રહ રાખતા ખેડૂતો નારાજ. માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ ફરી એકવાર કાયદાનો કોયડો ખેડૂતો પર વીંધ્યો છે, જેમાં દરેક વસ્તુઓ યાર્ડના નિયમ પ્રમાણે જથ્થાબંધ વેચાણ કરવાની હોય છે. ત્યારે જે ખેડૂતો આદુ મરચા કોથમરી લસણ જેવા શાકભાજી ક્યારે પણ કોઈ વેપારીઓ એક સાથે 20 કિલોથી વધુ ખરીદી કરતા હોતા નથી તેવા સમયે ખેડૂતોને મોંઘા ભાવની કોથમરી મરચા આદુ લસણના વેચાણ કરતા ખેડૂતોને રોકવામાં આવ્યા હતા, જેના કારણે ખેડૂતોએ છૂટક વેચાણ કરવા માટે મીડિયાના માધ્યમથી સત્તાધીશોને ગુહાર લગાવી હતી. હું અહીંયા કોથમડી વેચવા આવ્યો હતો ધાણા, જે દલાલ મને કે વેચતા નહીં, મેં નહીં વેચતો, મેં કેમ વેચવાનું, તો મને કે 5 કિલો આપવાની, તેમાં મેં એને પૂછ્યું મેં તો વેચું, તો કિલો કિલો દરેક આવે તો પહેલાં કે આ વેચો, પછી મેં વેચવાનું ચાલુ કર્યું એટલે પાછું બીજો આવી પછી ગાડી માલ મૂલ્ય નાખ્યો, કિલો કિલો નહીં વેચવાની, હવે 2000 રૂપિયાનો માલ કોણ મને પૈસા આપશે, એટલે મારે 2000 રૂપિયાનું મણ વેચાય છે, મારો માલ જાય છે, એટલે કોણ શું કરશે, એટલે મારે ફરિયાદ કરવાની છે, કોણ ઉપર મારે ફરિયાદ કરવાની છે. હર્ષિકભાઈ કયા ગામથી આવો છો ને શું જોયું? શું જોયું અત્યારે? કોથમડી અમારે ઘરની વાડીને લાવી દો ને આવી ખોટાઈ ગયા, ના પાડ્યા છે, વેચતા નહીં. વ્યાપારી દઈએ કે અમારી પાસે ખેડૂત હપ્તો થયો નહીં, અમે દેશી ને લેવી, અમારે હપ્તો કરવા દઈએ, એનું કરવું કે હપ્તો દેવો, આ બધું જો એના હિસાબે પીડ્યો રહ્યો માલ, એ બધું ગ્રહણ લઈને આવ્યા છે બરોબર, એનું આ 20 કિલો કોઈ લઈને જ જવાનું બરોબર, હવે છૂટક વેચવા ના પડે છે તો શું કરવાનું? અને લસણ લઈને એક આવ્યા છે બરોબર છે, 20 કિલો નો એક એમ કે છે માર્કેટ વાળા કે 20 કિલો વેચવાનું, છૂટક નહીં વેચવાનું, તો 20 કિલો તો કઈ કોઈ ન લઈ જાય, કઈ 4 રૂપિયા નું કિલો આવે બરોબર, તો એક તો 20 રૂપિયા ની એક 200 રૂપિયા નું કિલો વેચાય, બે દિવસ તો ફેરવું, અને 2 દિવસ થી એને ફેરવી છે બરોબર, કાલ નો હું સવાય અને નીચા હું થાય ભાઈ. કોથમડી માં આવું 2 દિવસ પહેલા, અત્યારે જે કઈ સિચ્યુએશન છે, પેલા 32-33 રૂપિયા ભાવ હતો, હવે અત્યારે ખેડૂતને આ જ માલના 32-33 વાળા માલના 15-16 રૂપિયા મળે, આ બધી નુકસાની ખેડૂતને છે, અમારે નથી કોઈને, બીજા કોઈ નથી, બધી ખેડૂત ઉપર છે, જે કાંઈ પગલાં લ્યો ખેડૂતના હિતમાં લ્યો તો સારું કહેવાય બરોબર, કારણ કે અમારે તો આજે આમાં નહીં તો બીજામાં કમાણી કરી લેવું, ખેડૂત ક્યાં જાય, 3 મહિના રાત દિવસ ઉજાગરા કરી, આ તો મારા વાલાજી મેયર થઈ ગયો, 3 દિવસમાં આવી ગયો વરસાદ, નકર શું હાલત થાત, દિવાળી પછી એના ઘરે કોણ રોટલા આપો છે, સરકાર બધા આપો જોવે, પણ કઈ એવો નિયમ થાય કે ખેડૂતને હકનું ન છીનવાય જાય, આમાં તો ખેડૂતને પેલું નથી ને કાંઈ, એમ ખેડૂતને નુકસાની છે બહુ, બહારગામના માલ આવે તેથી કોઈ નિયમ લાગુ પડતા નથી, આ ખેડૂતો સ્વાઇન ફ્લૂની અસર છે, ખેડૂત માટે કોઈ જાહેર સુવિધાઓ નથી ચાલુ અત્યારે, કોઈ વાળવા વાળું આવતું નથી, લાઈટું ખેડૂતોની બંધ છે.